આમ કરીને પાણી કાઢી નાખીએ. ઓ એટલે કડવાશ નીકળી જાય. ઓકે. કેટલું મીઠું નાખવાનું? 1 ચમચી? થોડું 1 ચમચી. પછી આપણે બનાવીએ ને ત્યારે મીઠું નહીં નાખવાનું, એટલે બધું એની અંદર આવી જાય ને, એટલે પછી બહુ ખારું. એટલે કડવાશ જરા ઓછી લાગે છે. પછી એમાં શું નાખો? હવે આની અંદર છે ને હું ચણાનો લોટ અને ઢોકળાનો લોટ. ઢોકળાનો લોટ? હા. ઢોકળાનો લોટ એટલે ચોખાનો લોટ? ચોખાનો લોટ, દાળ બધી મિક્સ હોય ને. ઓકે. ઢોકળાનો લોટ શેકી નાખી છે. ઓકે. શું એ કરો? હા. આ ઢોકળાનો. અને ઢોકળાના લોટમાં ચોખા હોય અને ચોખા, ચણાની દાળ, અડદની દાળ, બધી દાળ મિક્સ કરી શકાય. બધી દાળ. હા. અને આ ચણાનો લોટ 50-50? હા, 50. અડધા ચોખા અડધા દાળ. ઢોકળાનું? હા. હા, ઢોકળાનું અલગ રીતે કરવાનું, એટલે અડધું હોય. ઓકે. જેટલી આટલી દાળ આટલી એવી રીતે માપ એક સબ્જી. આને શેકી નાખવાનું પહેલા. એમાં તેલ કે ઘી ના, આમ જ હું આમ જ શેકું છું. ઓકે. એટલે થોડો શેકાઈ જાય ને પછી લોટ આની અંદર નાખી દેવાનો. પછી લાસ્ટમાં જરા થઈ જાય ને પછી લાસ્ટમાં નાખવાનું. પછી લાસ્ટમાં? હા, હમણાં નહીં નાખવાનો. આ શેકીને હું બાજુ પર કાઢી લઈશ હમણાં. બ્રાઉન કરો કે ખાલી? થોડો બ્રાઉન કરો. થોડો બ્રાઉન કરો. સ્મેલ આવી? હા, બ્રાઉન લાગે છે. સફેદ બ્રાઉન સુગંધ આવે છે. ગ્રાઉન્ડનટ તેલ કે કયું તેલ નાખો છો? કે તેલ છે? સિંગ તેલ. શીંગ તેલ. ઓકે. બાય સિંગ તેલ મંગાવવું છે. ઓકે. તો કયા મસાલા નાખો? Hing. Okay. Right. જીરું. ધાણા જીરું ને પછી ધાણા જીરું. ઓકે. આ વઘારી એટલે તમે અંદર હળદર નથી નાખતા? પછી આ થોડું થઈ જાય અને આમ પેલા થોડું સાતડી લઉં. ઓકે. અને પછી એની અંદર મસાલા નાખી દઉં. ઓકે. મીઠું ઓલરેડી આની અંદર છે એટલે ન નાખીશું. હા, પછી બહુ ખારું થઈ જાય. થોડું ધાણા જીરું થોડું વધારે નાખો. ઓકે. તો થોડું ટેસ્ટ. હવે આને થવા દઉં બંધ.
ઉપર પાણી અંદર નીચે લાગી ન જાય એટલે નીચે બળે નહીં થોડું વરાળનું પાણી નીચે પડતું જાય એમ થોડું ચડે ને તો હોય ને તો થોડું પાણી નાખી દેવાનું કાચું છે ના કાચું છે હજી. હા સેજ તમારી રેસીપી બહુ સારી છે. બા બાની રેસીપી છે યાર એમાં બાય શીખડાવું થોડું તેલ નાખી થોડું એટલે સુકાઈ ગયું છે ને ઓકે એક થોડું સ્લાઈડ ઓકે હમ